So today we are starting chapter number 8, last of this series of chapters. ઇલેક્ટ્રિસિટી અને મેગ્નેટિઝમ ઉપરનું આ છેલ્લું ચેપ્ટર છે. EM waves બહુ જ નાનું છે, એટલે આઈ થિંક ઇટ બી ઓવર ઇન અબાઉટ 3-4 ઓર મે બી યસ અબાઉટ 3-4 લેક્ચર્સ. તો એટલા વારમાં આપણે એને ઇઝીલી પૂરું કરી શકશું. તો ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ એટલે શું? આપણે 11th ભણી ગયા છીએ કે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ આર સેમ ટાઈપ્સ ઓફ વેવ્સ ઓફ વિચ લાઇટ ઇઝ મેડ અપ ઓફ. બરાબર, એટલે લાઇટ જે છે એ પણ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ છે. અને આ ચેપ્ટરની અંદર આપણે આખું ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ ભણીશું. ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ એ એક આખું ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન છે, or you can say representation in the form of wavelengths and frequencies કે ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ ક્યાંથી ચાલુ થાય છે અને ક્યાં જઈને પૂરું થાય છે. The highest electromagnetic radiation is that of cosmic rays, which give us the proof or indirect proof of the Big Bang. અને lowest frequency છે એ જેને VLF અને ULF કહેવાય છે, અલ્ટ્રા લો ફ્રીક્વન્સી અને વેરી લો ફ્રીક્વન્સી રેડિયો વેવ્સ છે, વિચ આર યુઝડ બાય સબમરીન્સ ટુ કમ્યુનિકેટ. બરાબર, તો આ આપણે આખું ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમ છે એ આપણા ચેપ્ટરના છેલ્લા ભાગમાં છે, આપણે ત્યારે જોઈશું. બટ નાઉ ફોર ધ મોમેન્ટ લેટ અસ સ્ટાર્ટ વિથ ધી ઇન્ટ્રોડક્શન ટુ ધીસ ચેપ્ટર. So in previous chapter we learned that whenever we have electric current it produces magnetic field. એટલે કોઈ પણ કંડક્ટરમાંથી જ્યારે ઇલેક્ટ્રિક કરંટ પાસ થાય તો એની આજુબાજુ જે છે એ એક મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થાય છે. we learned that in earlier chapters. In more earlier chapters we also learned that if we have two current carrying conductors which are kept near to each other તો એ બંને વચ્ચે પણ એક ફોર્સ લાગશે. If the currents are parallel, that means both the currents are say going upwards, the force is attractive. If the currents are anti-parallel, then the force is repulsive. બરાબર, તો આ પણ આપણે આગળના ચેપ્ટર્સમાં જોયું હતું કે એક કરંટ કેરિંગ કંડક્ટર હોય તો આમ તો આજે બીજા પોઈન્ટનું રિઝલ્ટ છે પહેલામાંથી જ મળી જાય છે કે ઇફ ઇલેક્ટ્રિક કરંટ is passing through a conductor we have a magnetic field. If we have another conductor with electric current we have another magnetic field. અને બે મેગ્નેટિક ફિલ્ડને એકબીજા સાથે બાજુમાં રાખો, there will be attraction or repulsion depending upon the direction of the magnetic field. And same thing happens when we have two current carrying conductors which are placed near to each other. Now we also learned that magnetic field, if it is changing with time it produces an electric field. બરાબર, તો મેગ્નેટિક ફિલ્ડ છે એ જો ટાઈમ સાથે ચેન્જ થતું હોય then it does produce an electric field. પહેલાં એ ઇલેક્ટ્રિક કરંટ પ્રોડ્યુસ કરે છે, વોલ્ટેજ પ્રોડ્યુસ કરે છે, and that voltage in turn produces an electric field. We have also learned that. In the same way, it was James Clerk Maxwell who put forward an idea that changing current as well as changing electric field also produce magnetic fields. બરાબર, તો જો મેગ્નેટિક ફિલ્ડ ચેન્જિંગ હોય અને ઇલેક્ટ્રિક ફિલ્ડ બનાવે તો ચેન્જિંગ કરંટ અથવા ચેન્જિંગ ઇલેક્ટ્રિક ફિલ્ડ એ મેગ્નેટિક ફિલ્ડ એ બનાવે. બટ અનફોર્ચ્યુનેટલી જેમ્સ ક્લાર્ક મેક્સવેલ વોઝ નોટ એબલ ટુ પ્રૂવ હિઝ પોઈન્ટ યુઝિંગ સમ એક્સપેરિમેન્ટલ એવિડન્સ. એટલે એ એક્સપેરિમેન્ટ કરીને એવું બતાવી ન શક્યો, અને મોટાભાગનું જેમ્સ ક્લાર્ક મેક્સવેલનું જે કામ છે એ થિયરિટિકલ હતું. હી ગેવ ધ ઇક્વેશન્સ from which we can understand each and everything about how electric field, magnetic field, current carrying conductors etc. behave. પણ એ કાંઈ પણ એક્સપેરિમેન્ટલી એને પ્રૂવ ન કર્યું અથવા એ પ્રૂવ ન કરી શક્યા. બરાબર, એન્ડ ઇટ વોઝ ધેન
સોરી, પેલા આપણે મેક્સવેલના ઇક્વેશનની વાત કરી લઈએ. મેક્સવેલ ફોર્મ્યુલેટેડ ધી સેટ ઓફ ઇક્વેશન્સ that involved that electric field, the magnetic field, their sources, charges and current densities. તો આના કારણે ઇલેક્ટ્રિસિટી અને મેગ્નેટિઝમની જે પણ ફિઝિકલ ઇન્ટરેક્શન્સ છે અથવા જે પણ ફિનોમિનન્સ પ્રોડ્યુસ થાય છે એ બધાને ડિસ્ક્રાઇબ કરી શકાય એવા સેટ ઓફ ઇક્વેશન્સ મેક્સવેલે ફોર્મ્યુલેટ કર્યા. બટ અગેન હિઝ વર્ક was only theoretical and he was not able to prove anything, or he didn't go forward to prove anything, and later on it was done by Heinrich Hertz કે જેણે મેક્સવેલે પ્રેડિક્ટ કરેલી વસ્તુ છે એ એક્સપેરિમેન્ટલી પ્રૂવ કરીને બતાવી. સો મેક્સવેલ્સ ઇક્વેશન વોટ દે ડુ ઇઝ ધેટ મેક્સવેલ ઇક્વેશન છે એ આગળના આપણે જે જાણીએ છીએ એ બધા ઇક્વેશનમાંથી જ આવે છે, પણ મેક્સવેલના ઇક્વેશન શું કરે છે, ઇલેક્ટ્રિક અને મેગ્નેટિક ફિલ્ડનું રિલેશન એના સોર્સિસ સાથે, ચાર્જીસ સાથે અને કરંટ ડેન્સિટીઝ સાથે એ ડિફાઇન કરે છે. બરાબર. સો વિથ ધી હેલ્પ ઓફ મેક્સવેલ ઇક્વેશન યુ કેન find out the relation between electric and magnetic field with their sources, the charges in motion and the amount of charges in motion, that is current density. So Maxwell's equation and Lorentz force formula together express all the basic law of electromagnetism. Now we coin a new term over here. આગળના આપણે જે 4 પોઈન્ટ જોયા એમાં જોયું કે ઇલેક્ટ્રિક કરંટ કેન પ્રોડ્યુસ મેગ્નેટિક ફિલ્ડ કેન પ્રોડ્યુસ ઇલેક્ટ્રિક ફિલ્ડ. સો ઇલેક્ટ્રિસિટી એન્ડ મેગ્નેટિઝમ ઇઝ સમથિંગ વિચ વી કોલ ટુ સાઇડ્સ ઓફ અ સેમ કોઈન. એટલે જ્યાં એક હશે ત્યાં બીજું હશે જ, અને જ્યાં બીજું હશે ત્યાં હંમેશા પહેલું હશે જ. સો અ ન્યૂ ટર્મ ઇઝ બિંગ કોઇન્ડ વિચ ઇઝ ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ. એટલે હવે આપણે એને ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ કહીએ બિકોઝ દે આર ઓલવેઝ ટુગેધર. યુ કેન નેવર હેવ ઓનલી ઇલેક્ટ્રિસિટી ઓર ઓનલી magnetism. They are there some way or other way, they are there. The existence of electromagnetic waves was coupled time varying electric and magnetic field was predicted by Maxwell's equations. તો મેક્સવેલના ઇક્વેશન એવું પ્રેડિક્ટ કર્યું હતું કે there should be some waves which are electromagnetic in nature. Electromagnetic એટલે શું કે એ રિલેટેડ ઓર કપલ્ડ એકબીજા સાથે જોડાયેલા ઇલેક્ટ્રિક અને મેગ્નેટિક ફિલ્ડ હોવા જોઈએ, અને they propagated outwards just like waves in water or sound waves એવી રીતે કપલ થાય, and that was predicted by Maxwell's equation. But again, as I said earlier, he was not able to prove it. Then it was Heinrich Hertz, a German physicist in 1885, who experimentally demonstrated the existence of electromagnetic waves. તો મેક્સવેલના ઇક્વેશન લઈ અને હાઇનરીચ હર્ટ્ઝે 1885માં એ એક્સપેરિમેન્ટલી ડેમોન્સ્ટ્રેટ કર્યું કે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ ડુ એક્ઝિસ્ટ, કે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ વિચ વેર પ્રેડિક્ટેડ બાય મેક્સવેલ્સ ઇક્વેશન. Electromagnetic waves means waves which are actually coupled એટલે એકબીજા સાથે જોઈન થયેલા ઇલેક્ટ્રિક અને મેગ્નેટિક ફિલ્ડ છે, અને એ ઇલેક્ટ્રિક અને મેગ્નેટિક ફિલ્ડ એકબીજાને પ્રોડ્યુસ કરતા જાય છે. When electric field decreases, it produces a magnetic field. Magnetic field decreases and passes to zero. The electric field is at its maximum, and so on. They keep on alternating and they keep on producing each other. અને એ હંમેશા બે કપલ્ડ જ હોય છે. એટલે ઇલેક્ટ્રિક ફિલ્ડ અને મેગ્નેટિક ફિલ્ડ બંને સાથે હોવાના કારણે એને ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ કહેવાય છે. દે ડુ નોટ નીડ એની ટાઈપ ઓફ મીડિયમ ટુ ટ્રાવેલ. આપણને ખબર છે કે લાઇટને ટ્રાવેલ કરવા માટે કોઈ જાતના મીડિયમની જરૂર પડતી નથી. સો ઇટ વોઝ this Heinrich Hertz who experimentally demonstrated the existence of EM waves, and he did it with his very famous spark experiment, કે જે હું તમને આગળ જતા
બતાવીશ. નાઉ વોટ હેનરીચ હર્ટ્ઝ ડીડ વોઝ ધેટ કે એને આ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ પ્રોડ્યુસ કરીને બતાવ્યા અને એમનું એક્ઝિસ્ટન્સ છે એ સાબિત કર્યું. બટ until that there was no practical use of this electromagnetic waves. અને હર્ટ્ઝને પણ એવું કાંઈ મગજમાં નહોતું આવ્યું. બટ ઇટ વોઝ અ વેરી યંગ બોય ફ્રોમ ઇટાલી નેમ્ડ ગુગ્લિએલ્મો માર્કોની કે એને એ વિચાર આવ્યો કે ઇફ this electromagnetic waves can be produced at point A and they can again be reproduced at point B, same waves, they can be sent from point A and received at point B, can we do something so that we can transmit information from point A to point B without having a wired connection between the 2 points. આજની દુનિયામાં આ બહુ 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 જ ઇઝી લાગે. દેર ઇઝ નો every day we use our phones, we use our internet connection, we talk to everyone wirelessly. તમારા ફોન સાથે તમારું બ્લૂટૂથ સ્પીકર કે તમારું બ્લૂટૂથ હેડસેટ કનેક્ટ કરેલું છે, તમને કાંઈ નવું નથી લાગતું. બટ એટ ધેટ પર્ટિક્યુલર ટાઈમ ઇટ વોઝ થોટ ટુ બી ઇમ્પોસિબલ કે તમે એક પોઈન્ટથી બીજા પોઈન્ટ ઉપર ઇન્ફોર્મેશન ટ્રાન્સમિટ કરી શકો અને એ બે પોઈન્ટ વચ્ચે કોઈ જાતનું ઇલેક્ટ્રિકલ કનેક્શન એટલે કે કંડક્ટર્સ લગાડેલા નથી. બરાબર, કમ્યુનિકેશન ફાસ્ટ થતું ત્યારે, બટ ઇટ વોઝ વાયર્ડ કમ્યુનિકેશન. ફોર એક્ઝામ્પલ, એક કોઈ કન્ટ્રી હોય તો એના બધા મોટા મોટા સિટીઝ છે એ એકબીજા સાથે વાયરથી કનેક્ટેડ હોય એન્ડ ઓન ધેટ દે ટ્રાન્સમિટેડ ઇન્ફોર્મેશન ઇન ફોર્મ ઓફ ટેલિગ્રાફ. બરાબર, તો ટેલિગ્રાફથી એ ટ્રાન્સમિશન થતું અને સંદેશા છે એ બહુ ઝડપથી પહોંચી જતા. પણ વાયર કનેક્ટ કર્યા વગર ઇન્ફોર્મેશનને પોઈન્ટ એથી પોઈન્ટ બી સુધી લઈ શકાય, that cannot be imagined by the people at that time. અને એ EM વેવ્સની મદદથી આ ગુગ્લિએલ્મો માર્કોની એ કરી બતાવ્યું. And that was the start of the revolution in communications that we see today. The Marconi system was very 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 primitive. એની અંદર જે ઇન્ફોર્મેશન સેન્ડ કરવામાં આવતી ઇટ વોઝ વેરી પ્રાઇમરી. સપોઝ કે આ એનું ટ્રાન્સમિટિંગ સ્ટેશન હોય, સે ધીસ ઇઝ ટ્રાન્સમિટિંગ સ્ટેશન જેને આપણે TX કહીએ, એન્ડ સે ધીસ ઇઝ ધી રિસીવિંગ સ્ટેશન વિચ વી કોલ RX. તો અહીંયાથી અહીંયા ઇન્ફોર્મેશન જાતી વિધાઉટ વાયર કનેક્શન્સ બિટવીન TX એન્ડ RX. પણ આ ઇન્ફોર્મેશન કેવી રીતે જાતી એ તમે સાંભળશો તો પણ હસવું આવે, કેમ કે અહીંયા શું કરવામાં આવતું, અહીંયા ખાલી ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ પ્રોડ્યુસ કરવામાં આવતા. અહીંયા શું કરવામાં આવતું, તો એ આને પ્રોડ્યુસ કરેલા ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન્સને કેચ કરવામાં આવતા. બરાબર, સો ધીસ વોઝ ટ્રાન્સમિશન, ધીસ વોઝ રિસીવિંગ. ઇન્ફોર્મેશન ક્યાં આવી એમાં, તો આ લોકો શું કરતા, એક પર્ટિક્યુલર કોડ પ્રમાણે ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન છે એ રોકતા જવા દેતા. ફોર એક્ઝામ્પલ, એ થોડાક વેવ્સ જવા દે, પછી થોડીક વાર શાંતિ રાખે, પછી પાછા થોડાક વેવ્સ જવા દે. તો તમને દેખાશે કે અહીંયા નાના ટાઈમ માટે EM વેવ્સ રેડિએટ કર્યા, આમાં લાંબા ટાઈમ માટે કર્યા. સો ધીસ વોઝ considered to be a dot and this was considered to be a dash. And this dot and dash, એક ડોટ અને એક ડેશ જાય તો અહીંયા જે બેઠેલો ઓપરેટર હોય એ સમજી જાય કે ટ્રાન્સમિટેડ થિંગ વોઝ ઇંગ્લિશ લેટર A, કારણ કે એ લોકોએ આખો એક કોડ તૈયાર કર્યો હતો. એન્ડ ધેટ કોડ વોઝ ઇન્વેન્ટેડ 50-70 years બેક. બરાબર, કે A એટલે એક ડોટ
અને એક ડેશ. એવી રીતે આ ટ્રાન્સમીટરે આ રિસીવરને બી સેન્ડ કરવો હોય, ઇંગ્લિશ લેટર બી, તો એ એક ડેશ સેન્ડ કરે અને 3 ડોટ સેન્ડ કરે. એવી રીતે આખા સ્પેલિંગ્સ બને. સપોઝ કે એને આને બેટ એવો મેસેજ મોકલવો હોય તો BAT, ફર્સ્ટ he will send B dot dash dot dot, then he will send an A, that is dot dash, and then he will send an T માટે ખાલી એક ડેશ છે. તો આવી આખી આલ્ફાબેટ છે કે જેના માટે ડોટ અને ડેશના કોમ્બિનેશન્સથી બધા લેટર્સ બનાવેલા છે. એન્ડ ધેટ કોડ ઇઝ નોન એઝ ધી Morse code. Okay, so Morse code is the code in which you can I'll just find that app. Okay, તો આવા અવાજ આવતા હોય કે જેનાથી એ ઓપરેટર છે એ સમજી શકે. ફોર એક્ઝામ્પલ, ઇફ આઈ એમ ગોઈંગ ટુ ટ્રાન્સમિટ બેટ, જે મેં આ ઉપર લખ્યું છે, તો એ કંઈક આવો અવાજ આવે. સંભળાણું તમને? પીપ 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 એટલે બી, પીપ પીપ એટલે એ, અને ખાલી એક લાંબો પીપ એવી રીતે આવ્યો એટલે એ ટી. તો આવી રીતે આખા જે મેસેજીસ છે એ ટ્રાન્સમીટરથી રિસીવર ઉપર જતા. કોઈ અહીંયા બોલે અને કોઈ અહીંયા સાંભળે એવી કાંઈ વ્યવસ્થા હતી નહીં. એન્ડ ઇનફેક્ટ વાય આઈ એમ ટેલિંગ યુ ધીસ ઇઝ ડ્યુ ટુ ધી ફેક્ટ ધેટ માર્કોની in just 11 years was able to send the message across the Atlantic Ocean, which is 5,000 kilometers. તો 5,000 કિલોમીટર એણે ઇંગ્લેન્ડથી US સુધી એ પહેલો પોતાનો મેસેજ મોકલો. એન્ડ his first message across the Atlantic was a single alphabet, and that was letter S. અને એ S નો કોડ છે ડોટ ડોટ dot. So that was received across the Atlantic. ઇંગ્લેન્ડમાં એણે બહુ મોટું એન્ટેના બનાવ્યું હતું કે જે આખો મોટો ટાવર હતો. યુએસમાં એને એન્ટેનાનો ટાવર બનાવ્યો એવડો જ, પણ એ એક્સપેરિમેન્ટ ચાલુ કરે એ પહેલાં ત્યાં સમુદ્રી તોફાન આવ્યું અને એ તોફાને ટાવર તોડી નાખ્યો હવાના લીધે. અને એક્સપેરિમેન્ટનું બધું તૈયાર થઈ ગયું હતું, કેટલા બધા લોકો ઇન્વાઇટ થઈ ગયા હતા. એટલે નવો ટાવર બાંધવાની બદલે માર્કોની એક આઈડિયા કર્યો. એણે ત્યાં યુએસની સાઈડ ન્યૂ ફાઉન્ડલેન્ડ જ્યાં એણે મેસેજ રિસીવ કર્યો હતો ત્યાં એણે એક મોટી પતંગ ઉડાડી અને પતંગ સાથે એન્ટેના બાંધી અને એને ઊંચે ચડાવ્યું ટાવર બાંધવાને બદલે, કે જેથી ઝડપથી આ થઈ શકે. એન્ડ હી વોઝ એબલ ટુ રિસીવ ધીસ એસ. ઓકે, ધીસ વોઝ ધી ફર્સ્ટ ટ્રાન્સમિશન એક્રોસ ધી એટલાન્ટિક ઓશન. આખો એટલાન્ટિક એને 5,000 કિલોમીટરનો પાર કર્યો અને પોઈન્ટ એ થી પોઈન્ટ બી સુધી વિથ ધી હેલ્પ ઓફ વાયરલેસ હી વોઝ એબલ ટુ ડુ ઇટ. અને એણે એ કર્યું અથવા એ કરી શક્યો એના કારણે, એના ઉપરના ડેવલપમેન્ટના કારણે આજે આપણે અત્યારે એકબીજા સાથે વાત કરી રહ્યા છીએ, અથવા તમે તમારો બ્લૂટૂથ હેડસેટ વાપરો છો, કે તમે બધા મોબાઈલ ફોન વાપરો છો, કે તમે ટીવી જુઓ છો, કે તમે તમારા ઘરે DTH છે કે જે આકાશમાં 36,000 કિલોમીટર ઉપર જે સેટેલાઇટ છે એમાંથી ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન છે એ રિસીવ કરે છે. અને એ રિસીવ કરેલા ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશનને અલગ અલગ ભાગ પાડી અને તમને જે જોતી હોય, તમે જે સિલેક્ટ કરેલી હોય એ ચેનલ તમને બતાવે છે. સો ઓફકોર્સ માર્કોનીએ પોતે પણ કોઈ દી એવું વિચાર્યું નહીં હોય કે મારી આ શોધ છે એ એક દિવસ આટલી આગળ જશે. બટ it is always the first point or the first starting point that counts. બરાબર? તો this was the point where the revolution began. Okay, introduction is done.
So now we have Maxwell's equation, which are just modified forms of equations given by other famous scientists. For example, uh, this is Gauss's law for electricity, that enclosed charge is E in a particular area will be equal to Q upon epsilon 0 being the permittivity of free space. Gauss's law for magnetism, આના ઉપર આપણે ઘણું બધું ડિસ્કશન કર્યું હતું કે Gauss's law of electricity and Gauss's law of magnetism, how they differ. Closed integral of an electric field is Q by epsilon 0, but closed integral of a magnetic field is 0. Okay, તો એમાંથી આપણે જોયું હતું એ શું કામ બનતું હતું? Because there are no magnetic મોનોપોલ્સ. યાદ છે આ કેટલી વખત આપણે ડિસ્કસ કર્યું હતું કે મેગ્નેટ્સની અંદર મોનોપોલ્સ શક્ય નથી. ઇલેક્ટ્રિસિટીની અંદર મોનોપોલ્સ શક્ય છે. યુ કેન હેવ અ સિંગલ પોઝિટિવ ચાર્જ, યુ કેન હેવ અ સિંગલ અલોન આઇસોલેટેડ નેગેટિવ ચાર્જ. એકલો પ્લસ ચાર્જ ક્યાંક પડ્યો હોય એવું બની શકે, એકલો માઇનસ ચાર્જ ક્યાંક પડ્યો હોય એવું બની શકે, પણ એકલો નોર્થ પોલ ક્યાંય પડ્યો હોય કે એકલો સાઉથ પોલ ક્યાંય પડ્યો હોય, ઇટ ઇઝ નોટ પોસિબલ. દે વિલ ઓલવેઝ બી ઇન એ ફોર્મ ઓફ અ ડાયપોલ. ઓકે, અને એ ડાયપોલના જો તમે બે કટકા કરો વચ્ચેથી તો બે પાછા નવા ડાયપોલ બની જાય નાની સાઇઝના. બટ મેગ્નેટિક ફિલ્ડ વિલ ઓલવેઝ એન્ડ ઓલવેઝ એક્ઝિસ્ટ એઝ અ dipole, never as a monopole, and that is why we have this difference in Gauss's law for electricity and magnetism. Then we had the Faraday's law. This is the form of the Faraday's law, that closed integral E of dl is minus d phi b by dt. This minus sign is due to the Lenz's law, કે જે આપણને એવું કહે છે કે induced EMF would be such that it wants to oppose the very cause that is causing it. Okay, and this is the new one. It is the Ampere Maxwell law. Okay, closed integral of b dl is mu 0 into ic plus mu 0 e0 d phi e by dt. We are not going to prove this, you just have to remember it, and we are not even going to use it. એટલે આપણે આ એકે ડિરાઈવ કરવાના નથી. ઇનફેક્ટ આ ત્રણ તો આપણે ડિરાઈવ કરી લીધા છે, but we are not going to go into that detail. So these are the four Maxwell equation which give you everything you want to know about EM waves or electromagnetic radiation. Now this is a very interesting point. Sources of electromagnetic waves. તો electromagnetic waves produce ક્યાંથી થાય? એ આવે ક્યાંથી? What are the starting points of electromagnetic waves? Stationary charges produce electric field. આપણે આગળના ચેપ્ટરમાં જોઈ ગયા, in fact in the very first chapter, that if we have a positive charge, then we will have electric field lines coming out of it like this and going away. So we also stated that positive charges are sources of electric field lines. Barabar? And for that matter, if you have a negative charge, your field starts at infinity and ends in the negative charge. If you have a positive charge, your field starts from the positive charge and ends in infinity. જ્યારે આમાં ઇન્ફિનિટીથી સ્ટાર્ટ થાય છે અને તમારા ચાર્જમાં એન્ડ થાય છે. ઓકે, સો it is like this. So this is stationary charge. તો સ્ટેશનરી ચાર્જ હોય તો એ શું પ્રોડ્યુસ કરશે? એ ઇલેક્ટ્રિક ફિલ્ડ પ્રોડ્યુસ કરશે. ચાર્જીસ મૂવિંગ વિથ યુનિફોર્મ વેલોસિટી પ્રોડ્યુસ મેગ્નેટિક ફિલ્ડ્સ. બરાબર? જો ચાર્જીસ છે એ યુનિફોર્મ વેલોસિટીથી મૂવ થતા હોય, દેન દે વિલ પ્રોડ્યુસ મેગ્નેટિક ફિલ્ડ. અને એ આપણે જોયું હતું કે આપણે જ્યારે આ એક ચાર્જ હતો અને એની નજીક આ બીજો ચાર્જ લાવતા ત્યારે વી મેડ શ્યોર દેટ વી અપ્લાઇડ એક્ઝેક્ટલી ધી સેમ એમાઉન્ટ ઓફ ફોર્સ that was necessary to overcome either the attraction or repulsion of the opposite charge, કે જેના કારણે આના ઉપર રિઝલ્ટન્ટ ફોર્સ 0 રહે, અને રિઝલ્ટન્ટ ફોર્સ 0 રહે એના કારણે ચાર્જ એક્સેલરેટ ન થાય. જો ચાર્જ છે એ
constant or uniform velocity થી move થાય, then we get a magnetic field, that is a current carrying conductor. જો current carrying conductor છે એની આસપાસ આપણને શું મળશે? એની આસપાસ આપણને મળશે magnetic field, બરાબર? So if the charge is stationary, it produces electric field. It does not produce a magnetic field. If the charge is moving at uniform velocity, it produces a magnetic field. But here comes the big revelation અથવા એક ક્રાંતિકારી વસ્તુ કે if charges are being accelerated, acceleration may be positive or that may be negative, we produce electromagnetic waves. So we will get both electric fields and magnetic fields. It will produce a wave that will propagate in space without the need of any medium. But for that, you have to accelerate the charges positively or negatively. You can slow down fast moving charges or you can speed up slow moving charges. Acceleration જ્યાં સુધી હોય તો એ electromagnetic waves produce કરશે. So all electromagnetic waves are produced when the charges are accelerated. Okay, charges જ્યારે accelerate થાય ત્યારે આપણને electromagnetic radiation એની અંદરથી મળે. But the motion should be accelerating motion. એ constant motion હોવી જોઈએ નહીં. So an oscillating charge is an accelerating charge and will produce electric, which in turn will produce a magnetic field and vice versa. Okay, so if I have an oscillating charge એની બદલે આપણે સપોઝ કે પેન્ડુલમ જ જોઈએ, because we saw that કે oscillations in an LC circuit is always in the form of a pendulum. So this is the pendulum, this is the rest position, this is say plus A and this is minus A. A means amplitude, maximum where it goes. So this will be continuously moving like this. Okay, આવી રીતે આમ થતો હોય. Now this is an accelerated motion. શું કામ accelerated છે? Because if we look at the three positions that we have drawn here V is 0. જ્યારે આ એન્ડ ઉપર પહોંચે ને ત્યારે વેલોસિટી 0 થઈ જાય. It stops for a moment and then goes back. Here also V is 0 and at this point V is Vmax. It is the maximum velocity with which it is moving. Similarly, here acceleration A is A max, and this acceleration is nothing but the gravitational acceleration because it has greatest potential energy at this particular point. Also here you have A is equal to A max. Okay, and here velocity is maximum, so acceleration is 0 because kinetic energy is maximum. Here P is maximum, both these ends. અને અહીંયા બે જગ્યાએ potential energy maximum છે. So actually throughout this path અહીંયાથી શરૂ કરીને અહીંયા સુધી જે આ બોબની મોશન છે, આ લટકાયેલો માસ છે, એને આપણે શું કહીએ છીએ? વી કોલ ઇટ અ પેન્ડુલમ બોબ, BOB, બેંક ઓફ બરોડા નહીં, બોબ. તો અહીંયાથી અહીંયા સુધીની જે મોશન છે એ દરમિયાન બોબ છે એ ક્યારેય યુનિફોર્મ વેલોસિટીથી ચાલતો નથી, બટ ઇટ ઇઝ ઓલવેઝ મૂવિંગ વિથ એન એક્સેલરેશન because its velocity is continuously changing. 0 થી સ્ટાર્ટ થાય, ઇન્ક્રીઝ થાય, અહીંયા મેક્સિમમ પહોંચે, then it starts decreases. When it reaches here, it becomes again 0, reverses direction, starts increasing, reaches maximum, starts decreasing,
decreasing becomes 0, reverses direction and starts over again. બરાબર, એટલે કન્ટિન્યુઅસ આખા પાથ ઉપર જે બોબની મોશન છે એ એક્સેલરેટેડ મોશન છે. એન્ડ in earlier chapter we proved that in an LC circuit ચાર્જીસ એક્ઝેક્ટલી આવી રીતે મૂવ થાય છે. બરાબર, ફેર શું પડે છે કે જ્યારે આપણે એમ કહીએ છીએ કે અહીંયા પીઈ મેક્સિમમ હોય છે ત્યારે બધી એનર્જી છે એ સપોઝ કે મેગ્નેટિક ફિલ્ડમાં હોય છે. જ્યારે આપણે એમ કહીએ છીએ કે કે મેક્સિમમ છે ત્યારે બધી એનર્જી છે એ ઈના ફોર્મમાં, ઇલેક્ટ્રિક ફિલ્ડના ફોર્મમાં હોય છે. બસ દેટ ઇઝ ધી ઓનલી ડિફરન્સ, that energy or charge goes back and forth in the form of electrical field and magnetic field, and that is what produces electromagnetic radiation, because charges are oscillating, and if the charges are oscillating, the oscillating motion is an accelerated motion, અને જો એ accelerated motion છે તો પછી electromagnetic waves produce થશે ને થશે જ. So in an electromagnetic wave, the oscillating electric and magnetic fields regenerate each other. So first you have an electric field that goes to maximum, decreases, comes back to 0, and as it comes to 0 you have a peak in magnetic field. So when electric field is 0, at that time the magnetic field would be maximum, and then the magnetic field starts to decrease. It decreases the electric field in negative direction, reaches maximum, and this process continues. અને આ બંને આગળ આપણે જોશું કે આ બંને જે વેવ છે એ એકબીજાને ક્વાડ્રેચરમાં હોય છે, મીન્સ દે આર લેટ અસ સે આઉટ ઓફ ફેઝ, દે આર હેવિંગ એન એંગલ ઓફ 90 ડિગ્રી બિટવીન ઈચ અધર. તો જો ઇલેક્ટ્રિક ફિલ્ડ આવી રીતે હશે તો મેગ્નેટિક ફિલ્ડ મેગ્નેટિક ફિલ્ડ છે એ આમ આડું સૂતેલું હશે આમ. ઓકે, સો સે ધીસ ઇઝ અલોંગ ધી y axis and this will be along the z axis, but its motion will be along the x axis. So wave motion, electric field and magnetic field orientation, this all three will be perpendicular to each other always. So if electric field is along the y axis and the magnetic field is along the z axis, then the wave will be moving in x direction, ત્રીજી દિશામાં હાલશે. Now obviously what will be the frequency of the electromagnetic wave? It will be equal to the frequency of the oscillating charge, because oscillating charge is what is producing the oscillating field. તો ચાર્જને તમે જે ફ્રીક્વન્સી એ ઓસિલેટ કરાવશો એ ફ્રીક્વન્સીનું વેવ પ્રોડ્યુસ થશે. સો how do I determine the frequency of oscillation of charge? Very simple. We use an LC circuit with omega 0 is equal to 1 upon root LC. So if I want a particular omega 0, I will choose the value of L and C such that when I put them in this formula, I get what value of omega 0 I want. So now my charges will oscillate at omega 0 frequency, and these oscillating charges will produce an electromagnetic wave which will also be at omega 0 frequency. Okay. The energy associated with propagating wave comes from the energy of the accelerated charges, which is the source. So this is also an important thing, that electromagnetic waves can transfer energy. They can transfer energy, અને એ એનર્જી એ ક્યાંથી લઈ જશે? ઓબ્વિયસલી ફ્રોમ ધી સોર્સ. જ્યાં આપણે ઇલેક્ટ્રોન્સને ઓસિલેટ કરાવી છીએ કે ચાર્જીસને ઓસિલેટ કરાવી છીએ, તો એ ઓસિલેટિંગ ચાર્જીસ છે એ પોતાની એનર્જી ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશનને આપશે. એન્ડ ધ વેરી easy to see example of this is a microwave oven. માઇક્રોવેવ ઓવનની અંદર આપણે કોઈ વસ્તુને રાખીએ તો એ ગરમ કેમ થાય છે? બહાર એને અંદરથી ગરમી નથી આપવામાં આવતી. ઓલ યુ ડુ ઇઝ યુ અપ્લાય માઇક્રોવેવ ફ્રીક્વન્સીઝ. એક જાતના માઇક્રોવેવ્સ આર ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ. એવા ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ કે જેની એક પર્ટિક્યુલર ફ્રીક્વન્સી છે,
અને એ આપણે એને આપીએ એટલે જે ફૂડ સોર્સ છે એની અંદરની જે પણ વસ્તુઓ છે એની અંદરના વોટર મોલિક્યુલ્સને એવી રીતે વાઇબ્રેટ કરાવે, એની વાઇબ્રેશન એનર્જી વધારી દઈએ, એન્ડ વી નો દેટ વાઇબ્રેશન ઇઝ નથિંગ બટ હીટ. સો હીટ ઇઝ produced inside them and the food is cooked. So where does this energy come from? એનર્જી ક્યાંથી આવી? તો એ એનર્જી જે આપણે માઇક્રોવેવ રેડિયેશન આપ્યું એમાંથી આવી. તો એ માઇક્રોવેવ રેડિયેશન પાસે એનર્જી ક્યાંથી આવી? તો એ માઇક્રોવેવ રેડિયેશન પ્રોડ્યુસ કરવા માટે આપણે જે ચાર્જીસને ઓસિલેટ કરાવ્યા એ ચાર્જીસમાંથી એ રેડિયેશનની એનર્જી લીધી અને એ એનર્જી એને એ વોટર મોલિક્યુલ્સને આપી અથવા ફૂડના મોલિક્યુલ્સને આપી. They started vibrating in mechanical fashion and that produced heat, increased the temperature and the food was cooked. So now light is also an electromagnetic radiation, but its frequency is very high. Light છે એ electromagnetic radiation છે. This was also learned by us in standard 11th I think. 11th માં નહીં, 11th માં જોયું હતું આપણે, બરાબર, કે ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન છે લાઇટ પણ એની ફ્રીક્વન્સી બહુ જ હાઈ છે, ઇઝ વેરી હાઈ. ફોર એક્ઝામ્પલ ઇફ વી ટેક યલો, કારણ કે લાઇટ છે એ પાછી જે વિઝિબલ લાઇટ છે આપણને જે દેખાય છે ઇટ ઇઝ નોટ અ સિંગલ ફ્રીક્વન્સી, ઇટ ઇઝ અ બંચ ઓફ ફ્રીક્વન્સી સ્ટાર્ટિંગ ફ્રોમ સે 300 nanometer to 700 nanometer. 300 nanometer is the smallest wavelength that we see and it is color blue or violet and 700 nanometer being red. ઓકે, તો યલો લાઇટની આપણે વાત કરીએ વિચ ઇઝ ઇન બિટવીન રેડ એન્ડ બ્લુ, તો યલો લાઇટની ફ્રીક્વન્સી 6 × 10⁻14 હર્ટ્ઝ છે. ઓકે, નાઉ ધીસ ઇઝ વેરી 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 હાઈ ફ્રીક્વન્સી અને આપણે એવી ઇલેક્ટ્રોનિક સર્કિટ્સ હજી બનાવી નથી શકતા કે જેની અંદર ચાર્જીસ છે એ આટલી સ્પીડમાં આટલા ફાસ્ટ ઓસિલેટ થઈ શકે. ઓકે, તો હવે ક્વેશ્ચન નહીં આવે કે આપણે શું કામ ચાર્જીસને એટલા ફાસ્ટ વાઇબ્રેટ કરવા છે? તો અહીંયા જુઓ, the frequency of electromagnetic waves equals the frequency of oscillating charge. So if I want an electromagnetic wave which has a frequency of 6 × 10⁻14 hertz, I need to have oscillating charges which are oscillating at same frequency. હું મારા ચાર્જીસને જો 6 × 10⁻14 હર્ટ્ઝે વાઇબ્રેટ કરાવડાવું, ઓસિલેટ કરાવડાવું, તો જ એ 6 × 10⁻14 હર્ટ્ઝનું ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન પ્રોડ્યુસ કરે. સિમ્પલ એઝ દેટ. બટ વી કેનોટ ડુ ધીસ એઝ યેટ. બરાબર, તો સૌથી પહેલું ડેમોન્સ્ટ્રેશન ક્યાં આવ્યું? ધસ ધી એક્સપેરિમેન્ટલ ડેમોન્સ્ટ્રેશન ઓફ પ્રોડ્યુસિંગ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ ઇન લેબોરેટરી વોઝ વેરી ડાઉન ઇન ફ્રીક્વન્સી એન્ડ વેરી લો રેડિયો ફ્રીક્વન્સી, જેને આપણે રેડિયો ફ્રીક્વન્સી કહીએ છીએ. દેટ વોઝ ધી હાઇનરીચ હર્ટ્ઝ એક્સપેરિમેન્ટ ઇન 1887. તો 1887માં હાઇનરીચ હર્ટ્ઝે જે આ ડેમોન્સ્ટ્રેશન કર્યું, ઇટ વોઝ અ વેરી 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 લો ફ્રીક્વન્સી. એને આપણે રેડિયો વેવ્સ કહીએ છીએ. આપણી આંખ જે છે અથવા આપણી કોઈ પણ સેન્સ જે છે એ આ રેડિયો વેવ્સ માટે જેને કહેવાય ને કે બનેલી નથી. ધેરફોર વી કેનોટ ફીલ ધીઝ રેડિયો વેવ્સ, વી કેનોટ સી ધીઝ રેડિયો વેવ્સ. બરાબર, આપણી આંખ જે છે એ ખાલી એવા ઇલેક્ટ્રોમેગ્નેટિક રેડિયેશન માટે જ સેન્સિટિવ છે કે વિચ ફોલ્સ ઇન ધી રેન્જ ઓફ ઇન વેવલેન્થ 300 nanometers to 700 nanometers. તો 300 nanometers કરતાં નાની વેવલેન્થ હોય, દેટ મીન્સ કે હાયર ફ્રીક્વન્સી હોય તો પણ આપણને નહીં દેખાય, અને 700 નેનોમીટર્સ કરતાં લાંબી વેવલેન્થ હોય એટલે કે લોઅર ફ્રીક્વન્સી હોય તો પણ આપણને એ વેવલેન્થ દેખાશે નહીં. બરાબર, સો વી કેનોટ ફીલ રેડિયો વેવ્સ, વી કેનોટ ઇવન see the radio waves, and at that frequency Heinrich Hertz was able to experiment in 1887 when he demonstrated that electromagnetic waves do exist and they are present. Then this is something that we can be proud of, that Jagdish Chandra Bose or JC Bose of India, just 7 years after the very famous experiment of Heinrich Hertz, he was successfully able to produce microwave frequencies of 25 to 5 millimeter wavelength. બરાબર, તો આ બહુ જ હાઈ ફ્રીક્વન્સીઝ છે અને he was able to produce it and he did this experiment in Kolkata. At that time it was Calcutta. તો ત્યાં એને કલકત્તામાં એક એક્ઝિબિશનમાં એણે આ એક્સપેરિમેન્ટ કર્યો એન્ડ probably he was the first person to do something by remote control. એણે આ માઇક્રોવેવ ફ્રીક્વન્સીઝથી એક એવો એક્સપેરિમેન્ટ બતાવ્યો
કે એને એક રૂમની અંદર આ માઇક્રોવેવ ફ્રીક્વન્સીઝ જે છે એ પ્રોડ્યુસ કરી, ત્યાં એને એક બટન દબાવ્યું અને બીજા રૂમની અંદર એનું જે રિસીવિંગ કમ્પોનન્ટ હતો ત્યાં એને દારૂગોળો, એટલે આપણે જેને એમ કહીએ કે બ્લેક પાવડર, જે દારૂગોળો કહેવાય ને, સળગે એવો, બરાબર, જે ગનમાં અને એમાં યુઝ થાય, તો એ પાવડરનો ઢગલો કરી રાખ્યો હતો. એ પાવડરના ઢગલામાં ધડાકો કરવાની સિસ્ટમ એને રિમોટ કંટ્રોલથી બનાવી હતી કે આ બાજુ બટન દબાવ્યું અને ઓલી બાજુ ઓલો પાવડર કેક છે એ સળગો. સો દેટ વોઝ ધી ફર્સ્ટ ડેમોન્સ્ટ્રેશન ઓફ remote control and maybe the first real demonstration of how you can do things with electromagnetic waves. પણ એ ટાઈમમાં એવું હતું કે ભારત ગુલામ દેશ હતો અને ગુગ્લિએલો માર્કોની જે છે એને જ એવો માનવામાં આવે છે કે હી ઇઝ ધી ઇન્વેન્ટર ઓફ રેડિયો, બટ ઇટ ઇઝ અ પ્રૂવન ફેક્ટ દેટ બોઝ ડીડ હિઝ એક્સપેરિમેન્ટ બિફોર માર્કોની. પણ ફેર કેટલો હતો કે માર્કોની જ્યારે શરૂઆતના એક્સપેરિમેન્ટ કરતા ત્યારે એને ઇટાલીની સરકારે બહુ સપોર્ટ ન કર્યો, બિકોઝ ઇટાલી વોઝ નોટ વેરી મચ ઇન્ટરેસ્ટેડ ઇન ધીસ ન્યૂ સાયન્ટિફિક ડિસ્કવરીઝ. એવો સમય હતો કે જ્યાં બધા નવી જાતના સંશોધનને મદદ કરવામાં બે દેશ સૌથી આગળ હતા, ખાસ તો ત્રણ દેશ: જર્મની, ગ્રેટ બ્રિટન એટલે કે ઇંગ્લેન્ડ, અને યુનાઇટેડ સ્ટેટ્સ એટલે યુએસ. તો માર્કોની આમ બહુ જ પોતે પૈસાવાળો વ્યક્તિ હતો, એટલે એને એમ કંઈ તકલીફ હતી નહીં, પણ તો એને કોઈક પેટર્નની જરૂર હતી, કોઈક એવી મોટી પર્સનાલિટી કે જેને સપોર્ટ કરે. સો હિઝ ફાધર સેન્ડ હિમ ટુ ઇંગ્લેન્ડ, અને ઇંગ્લેન્ડની ક્વીન સામે એને પોતાના, આઈ થિંક વિક્ટોરિયા વોઝ ધ ક્વીન બેક ધેન, એની સામે એને આ એક્સપેરિમેન્ટ્સ બતાવ્યા એન્ડ શી વોઝ વેરી મચ ઇમ્પ્રેસ્ડ. અને પછી બ્રિટન એટલે બ્રિટિશ સરકાર એને મદદ કરતી અને બ્રિટિશ સરકારની મદદથી એને પોતાની રેડિયોની શોધ પાર પાડી. એન્ડ ઓબ્વિયસલી British government was ruling on India, so it would not have liked the fact that somebody from slave nation like J.C. Bose could do something which their own boy Marconi was still not able to do. અને ઓલું કહે ને કે ઇતિહાસ હંમેશા જે લોકો જીતેલા હોય ને એ જ લખે, હારેલા કોઈ ઇતિહાસ ન લખે. એવી રીતે અત્યારે ઇતિહાસમાં એવું જ કહેવામાં આવે છે કે માર્કોની ઇઝ ધી ઇન્વેન્ટર ઓફ રેડિયો, બટ એકચ્યુઅલી ધ ફર્સ્ટ ડેમોન્સ્ટ્રેશન વોઝ ડન બાય our own J.C. Bose. પણ એને કોઈ દિવસ એનો ક્રેડિટ મળ્યો નહીં. વી આર નોટ ટેકિંગ એનીથિંગ અવે ફ્રોમ માર્કોની, બટ ધીસ ઇઝ ધી ફેક્ટ દેટ ઇટ વોઝ ડન બાય J.C. Bose ફર્સ્ટ ટાઈમ. See, nearly at the same time, Guglielmo Marconi of Italy was able to send radio waves over many kilometers, which marked the start of field of communication by electromagnetic waves, and that is how this revolution started. Okay, I think the nature of electromagnetic waves, we will continue this in the next lecture. Okay, meeting 4 મિનિટ પૂરી થશે. આની અંદર કાંઈ ક્વેશ્ચન તમને હોય તો કયો. અત્યારે જે કાંઈ કર્યું એમાં કાંઈ ક્વેશ્ચન ખરા? ના સર. ઓકે, આ ચેપ્ટર આમ તમે જોવા જાઓ તો આખું એક સ્ટોરી જેવું જ છે. there is very few derivations in this, બટ સ્ટીલ ઇટ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. અને મને એવું લાગે કે તમને પણ આ કદાચ ઇન્ટરેસ્ટિંગ લાગશે. ન લાગે તો કાંઈ વાંધો નહીં, પણ લાગે તો સારું. ઓકે, સો વિલ બી મીટિંગ ટુમોરો સેમ ટાઈમ, અને આપણે આગળ આ નેચર ઓફ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ્સ અને ત્યાંથી આગળ ચલાવશું.